જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું ચણાની દાળના ગોટા, એટલે મતલબ વડા થાય, અને એમાં આપણે ફ્લેવર આપીશું મેથીની ભાજીની। તો આ સૌ પ્રથમ પહેલાં મેં મેથી છે એકદમ ધોઈ અને કોરી કરી નાખી છે, જેથી કરી અને આપણે ગોટામાં નાખીએ ત્યારે પાણી એકદમ ન છૂટે। એટલે પહેલાં ધોઈ અને સરસ કોરી કરી દેવાની છે અને પછી ઝીણી કાપી દેવાની છે। તો આપણે જ્યારે ખીરું બનાવી ત્યારે એકદમ પાણી જેવું ખીરું ન થઈ જાય। તો આ મેથી છે મેં એક ડીશ ભરીને લીધી છે। ત્યાર પછી લીલા મરચાં છે, આ ડુંગળી છે, લસણ છે અને ઈનો સોડા છે। અને આ જે છે મેં ચણાની દાળ પલાળી દીધી છે, તમે જોઈ શકો છો એકદમ સરસ આથો આવી ગયો છે આપણો। મેં રાતે પલાળી દીધી હતી અને સવારે 2 થી 3 ચમચી દહીં નાખી અને એકદમ મિક્સરમાં ક્રશ કરી નાખી છે। તો આ રીતનું આપણું ખીરું થઈ જશે। અને ત્યાર પછી આ મસાલા બીજા કોરા છે, અને આ ગરમ મસાલા માટે મેં બિરયાની મસાલો છે એ નાખવાની છું। આનો ટેસ્ટ બી બહુ સરસ આવે છે, એકદમ બધા ખડા મસાલાવાળો જ બિરયાની મસાલો છે, એટલે પુલાવ ને બિરયાની બેયમાં મિક્સમાં કામ લાગે છે। તો આમાં મસાલો બી સરસ લાગે છે, તો એ બી નાખીશું। તો ચાલો બનાવી દઈએ ગોટા મેથીના। હવે તમે જોઈ શકો છો આ દાળને મેં રાતે પલાળી દીધી હતી, એટલે આખી રાત દાળ પલળી ગઈ છે અને તમે આવી રીતે 2 કટકા થઈ જાય છે। હવે આપણે આ દાળને એકદમ મિક્સરમાં ક્રશ કરી દેવાની છે। આપણે દાળવડા બનાવવાના છે, પણ દાળવડા કેવા કે એમાં જે લીલી મેથી આવે છે એ નાખીને આપણે બનાવવાના છે। તો આની આપણે પેસ્ટ બનાવી દેવાની છે અને એમાં 2 ચમચી દહીં નાખવાનું છે, અને બે પેસ્ટ કર્યા પછી 2 થી 3 કલાક આપણે ખીરાને રેસ્ટ કરવા માટે મૂકવાનું છે અને પછી વડા બનાવવાના છે। તો આને આપણે હવે ક્રશ કરી દઈએ। આ રીતના આપણું ખીરું તૈયાર કરવાનું છે। આમાં 2 ચમચી દહીં નાખવાનું છે, પાણી નથી નાખવાનું, કારણ કે આપણે દહીંમાં થોડુંક એકદમ આપણે આથો લાવવાનો છે વડાનો। તો આ રીતે આપણે પેસ્ટ બનાવી અને આને 3 થી 4 કલાક માટે ફરી મૂકી દઈશું દહીં નાખી। આ રીતે 2 થી 3 ચમચી દહીં નાખી અને આપણે પીસી લેવાનું છે ચણાની દાળને। હવે આપણે એક વાટકામાં જે આ ખીરું છે એ નાખી દેવાનું છે, કારણ કે આ નાની હાંડી છે એમાં બધું આપણે મિક્સ કરતા નહીં ફાવે। આ તો એકદમ ઢાંકણું ફિટ રહે અને અત્યારે એકદમ સરસ આથો આવી જાય એ માટે જ મેં આ નાનું વાસણ લીધું હતું, બાકી આપણે મિક્સ કરવું હોય તો મોટું વાસણ જ જોઈએ છે। તો આપણે ખીરું નાખી દેવાનું છે, ત્યાર પછી એમાં જે મેથી છે એ નાખી દઈશું આપણે। અત્યારે મેં આટલી લીધી છે મેથી, બધી મેથી નાખી દેવાની। તમે જોઈ શકો છો એકદમ સરસ કોરી થઈ ગઈ છે અને પાણીનો ભાગ મેથીનો છે જ નહીં। બસ આ રીતે આપણે નાખી દેવાનું છે। ત્યાર પછી આપણે બીજા મસાલા કરી દઈશું। હવે આપણે બીજા મસાલા કરીશું। તો આપણે એમાં ધાણા જીરું નાખીશું, પછી થોડીક હળદર નાખીશું, લીલા મરચાં લેવાના છે એટલે જોઈને સાચવીને મરચું લાલ નાખવાનું છે। ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું, કારણ કે મેથીમાં થોડોક ખારાશનો ભાગ આવે છે અને આપણે ઈનો સોડા નાખીશું, એટલે સાચવીને નાખવાનું। ત્યાર પછી આ લસણ છે, મેં આદું નથી લીધું, ખાલી લસણ જ છે, અને આ ડુંગળી છે, લીલા મરચાં છે સોરી। ત્યાર પછી આ ડુંગળી છે જે મેં એક આખું વાટકું ભરી અને મોટી મોટી થોડી કાપી છે, એ સરસ લાગે છે તળાઈ છે ત્યારે। અને આ છે જે મેં ગરમ મસાલો પુલાવનો કીધો તો એ ગરમ મસાલો છે। કોઈ બી ગરમ મસાલો તમારા ઘરમાં પડ્યો હોય તો નાખો તો ચાલી જાય છે। હવે આપણે આ વસ્તુને બધાને મિક્સ કરવાની છે। આપણને જરૂર લાગે તો જ પાણી નાખવાનું છે, બાકી બિલકુલ પાણીની જરૂર જ નહીં પડે। એકદમ સરસ સોફ્ટ પોચા થાય છે આ જે, આ રીતે હલાવી દેવાનું છે। થોડી વાર ચમચીથી કરીશું, પછી આપણે હાથથી સરસ મિક્સ કરી દઈશું। એકદમ સરસ દાળવડા એકદમ સરસ થાય છે। આપણે સાદા સિમ્પલ બનાવી છીએ, પણ મેં અત્યારે મેથી બહુ મળે છે એટલે મેં વિચાર્યું કે મેથીના આવી રીતે નાખીને બનાવી તો બી સરસ લાગે છે। અત્યારે મેં ખાલી દાળના કર્યા છે, પણ જો તમારા ઘરમાં 2-3 દાળ હોય તો એને મિક્સ કરીને બી તમે આ રીતે ગોટા બનાવી શકો છો। તો જરૂરથી સરસ બને છે અને દહીંનો આથો બી સરસ આવી ગયો છે, થોડો ખટમીઠો ટેસ્ટ આવે છે। જો આમાં હજુ તમારે થોડી ખાંડ નાખવી હોય તો નાખી શકો છો, પણ ડુંગળીને અત્યારે બધું આપણો ટેસ્ટ બદલાઈ જશે ખાંડ નાખવાથી। હવે આપણે આ ઈનો સોડા છે જે મેં એકદમ 1 ચમચીનો માપ હોય છે એનો ચોથો ભાગ લીધો છે, આવી રીતે પહેલાં નાખી દેવાનું છે। અને ત્યાર પછી એના ઉપર જે આ ગરમ તેલ થઈ ગયું છે એને આવી રીતે 2 થી 3 ચમચી તેલ નાખી દેવાનું છે।
તેલ હજુ બહુ થયું નથી. બસ આ રીતે 2 થી 3 ચમચી નાખશો એટલે સરસ મિક્સ થઈ જશે. અને ફરી આપણે હાથથી અથવા આનેથી મિક્સ કરી દેવાનું છે બધું. ઈનો જે સોડા નાખ્યો છે આપણે એ બધું આમાં એકદમ બેસી જવું જોઈએ. આ રીતે ચમચીથી પ્રેસ કરતા જઈ અને સરસ બધું મિક્સ કરી દેવાનું છે. હવે આ જે મેં આમાં 2 ચમચી જેટલું જ પાણી છે એ જ હું નાખીશ. વધારે પાણી બિલકુલ નહીં નાખવું. હવે આપણે હાથથી એકદમ સરસ મસળી દેવાનું છે. બધું હાથથી જ મિક્સ કરી દેવાનું છે. હવે ચમચીથી નથી કરવાનું. અને હજુ આપણે ઈનો સોડા જ્યારે એકદમ તેલ ગરમ થઈ જાય, અત્યારે મેં તેલ ગેસ ઉપર મૂકી દીધું છે ને એકદમ સરસ તેલ થઈ જાય પછી ઉપર 2 ચમચી તેલ નાખી અને ઈનો આપણે નાખવાનો છે. આ રીતે બધું સરસ એકદમ ફેટી દેવાનું છે. બધું મિક્સ થઈ જાય મસાલા આપણા. મેથી એકદમ જો તમે જોઈ શકો છો હજુ આપણું ડુંગળીમાંથી બી પાણી છૂટે છે. એટલે બિલકુલ આપણે મેથી કોરી કરીને જ રાખવાની છે. જો મેથી લીલી હશે તો બધું પાણી પાણી થઈ જશે. ડુંગળીમાંથી પાણી છૂટે છે એટલે સાચવીને કરવાનું. હવે આ રીતે આપણે ગોટાનો આકાર જ આપણે આપવાનો છે. આ રીતે થોડો પાણીવાળો હાથ કરી અને પછી ધીમે ધીમે આવી રીતે ગોટા મૂકતું જવાનું છે. અને ગેસની ફ્લેમ એકદમ આપણે ધીમી રાખવાની છે. બસ આ રીતે તમારે જેવડા બનાવવા હોય એટલા નાના મોટા એ રીતે તમે બનાવી શકો છો. આપણે આટલા તેલમાં 2 થી 3 નાખીશું. એકદમ ગેસ ધીમો જ રાખવાનો છે. ફાસ્ટ ગેસ કરશો તો બિલકુલ તમારા ગોટા છે એ વચ્ચે કાચા રહેશે અને ઉપરથી એકદમ થોડા કાળા પડી જશે. કારણ કે મેથીનો ટેસ્ટ પછી બહુ ચડી જશે તો કડવો ટેસ્ટ લાગશે. બધી બાજુ આપણે આવી રીતે ફેરવતા જઈ અને ગોટાને સરસ એકદમ તેલ તળી લેવાના છે. હવે આ ગોટા તમે જોઈ શકો છો એકદમ સરસ આવા ક્રિસ્પી તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો બહુ પાછા વધારે પડતા આપણે તળીશું તો કાળા પડી જશે અને મેથીનો કડવો ટેસ્ટ આવશે. એટલે બસ આ જ રીતના આપણે ગોટા રાખવાના છે. તો આવી રીતે આપણે બીજા બધા બી ગોટા સરસ તળી દઈશું. હવે આપણે આ ડીશ સરસ સેટ કરી દીધી છે મેં. હવે આપણે આ તમે જોઈ શકો છો એકદમ સરસ તળાઈ ગયા છે. તો આપણે સર્વ કરીશું. સાથે મરચાં છે તળેલા. તો આ કમ્પ્લીટ મારી પ્લેટ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ ગોળ આમલીની ચટણી છે, આ લીલી ચટણી છે, આ ડુંગળી કાપેલી છે અને તળેલા મરચાં છે. અને આ આપણા દાળવડા સરસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આ સરસ રેસીપી થઈ જાય છે. અને મેં અત્યારે ચણાની દાળમાં પકાર્યા છે, પણ તમારા ઘરમાં જો મિક્સ દાળ હોય તો એના બી આ વડા સરસ થઈ શકે છે. અને અત્યારે મેથીની સિઝન ચાલી રહી છે તો શિયાળામાં આ રેસીપી બનાવી જરૂર બનાવજો તમે લોકો. અને જો તમને બધાને આ મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને નવા સબસ્ક્રાઈબરો પહેલી વાર જો મારો વિડીયો જોતા હો તો જરૂરથી પહેલાં મને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરી અને આવા નવા વિડીયો હું અપલોડ કરું તો તમે રેસીપી બનાવી શકો અને જોઈ શકો. તો બધાને જય શ્રી કૃષ્ણ.